નમસ્તે મિત્રો, જ્ઞાન ઝલક ઓનલાઈન સ્ટડી ચેનલમાં આપનું ફરીથી મિત્રો સ્વાગત છે। મિત્રો આજે આપણે જોવાના છે ગુજરાતી વ્યાકરણનો ખૂબ જ મહત્વનો ટોપિક ગુજરાતી વ્યાકરણ। વિરામ ચિહ્નો। તો વિરામ ચિહ્ન વિશે વાત કરીએ તો પહેલા વિરામ ચિહ્ન શું એ સમજવું પડે અને વિરામ ચિહ્ન કોને કહેવાય એવું સમજતી વખતે આપણે જોઈએ તો કોઈ પણ વસ્તુ છે આપણે લખતા હોઈએ કે વાંચતા હોઈએ ત્યારે અમુક સમયે છે વિરામ છે લેવો પડે છે। અલ્યા તું મારી સામું જોતો નથી તો અહીંયા પણ આપણે એક વિરામ લેવો પડ્યો। ક્યાં લેવો પડ્યો? અલ્યા પાસે। ત્યાર પછી આપણે બીજું એક વાક્ય જોયા કે હું પોલીસની પરીક્ષા દેવા જઈ રહ્યો હતો પરંતુ પોલીસની પરીક્ષા છે રદ થઈ। તો એ સમયે પણ આપણે કઈક ચિહ્નનો ઉપયોગ છે ભાષાકીય રીતે છે કરવો પડ્યો। તો એ જે બંને વાક્ય આપણે જોયા એ સંદર્ભે આપણે સમજવાનો અહીંયા પ્રયત્ન કરવાનો છે કે વિરામ ચિહ્ન છે એ શા માટે ઉપયોગી છે, વિરામ ચિહ્નના પ્રકાર કયા કયા છે અને વિરામ ચિહ્ન છે એ કયા સમયે કયું વિરામ ચિહ્ન મૂકવામાં આવે છે ખાસ અગત્યનું છે। અને વિરામ ચિહ્નની જે નિશાનીઓ છે મિત્રો એ ખાસ આપણે પૂછાતી હોય છે। તો એ સંદર્ભમાં આજનો વિડીયો છે ભાગ 1 છે જેમાં આપણે બે વિરામ ચિહ્નોની સમજૂતી છે મેળવવાના છીએ। શરૂ કરીએ આપણે પહેલા એ તમને એક નાનકડી એવી વિનંતી કરી દઉં, જો હજી સુધી આપણે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસ સબસ્ક્રાઇબ કરજો। કે સબસ્ક્રાઇબ કરેલી શા માટે કરવી આપણે એવો પ્રશ્ન થાય તો આપણે એ પણ જણાવી દઉં કે સબસ્ક્રાઇબ કરવી છે એટલા માટે મિત્રો જરૂરી છે કે આપણે ચેનલ દ્વારા બે લાઈવ ટેસ્ટ છે એનું આયોજન કરવામાં આવેલું છે, 6 વાગ્યાની અને 9 વાગ્યાની। કયા કયા વિષય અનુરૂપ બે લાઈવ ટેસ્ટ છે મિત્રો એ પણ આપણે જણાવી દઈએ। તો 6 વાગ્યાની જે લાઈવ ટેસ્ટ છે મિત્રો માત્ર ને માત્ર ટાટ પરીક્ષાને અનુલક્ષીને છે અને 9 વાગ્યાની લાઈવ ટેસ્ટ છે જનરલ ટેસ્ટ છે જે તમને કોઈ પણ પરીક્ષાની અંદર ઉપયોગી થવાની છે। તો એટલા માટે તમારે સબસ્ક્રાઇબ કરવું અને ચેનલમાં આવેલો સબસ્ક્રાઇબની બાજુમાં આવતો નાનકડો બેલ આઇકોન પ્રેસ કરવું પણ મહત્વનું બની રહેવાનું છે। વિગતે વાત ન લંબાવતા સબસ્ક્રાઇબનો આઇકોન છે નીચે જ છે, એક લાઈક ચોક્કસ મિત્રો કરી લેજો કેમ કે આજે વિડીયો છે આપને ચોક્કસ ઉપયોગી બની રહેવાનો છે। શરૂ કરીએ આજનો વિડીયો। બે મિત્રો આપને બોર્ડની અંદર પૂર્ણ વિરામ અને અલ્પ વિરામ જેવા બે વિભાગો જે દેખાઈ રહ્યા છે। પહેલા આપણે વાત કરવાની છે પૂર્ણ વિરામની। પૂર્ણ વિરામ છે એ ક્યારે પ્રયોજવામાં આવે તો કે વાક્યના અંતે પ્રયોજાય, આ તો બધાને ખબર હોય। ત્યાર પછી કહેવતના અંતમાં પ્રયોજાય અને સંક્ષિપ્ત કરેલા રૂપની અંદર પણ પ્રયોજવામાં આવે છે। આ થાય 3 વિગતો। પૂર્ણ વિરામ છે એ ક્યારે પ્રયોજાય છે? વાક્યના અંતે, કહેવતના અંતે અને સંક્ષિપ્ત કરેલ રૂપના અંતે પ્રયોજાય છે। અને મિત્રો વાક્યના અંતે એટલે કોઈ પણ એક સેન્ટેન્સ આપણે પૂર્ણ કરીએ એટલે આપણે પૂર્ણ વિરામ છે મૂકતા હોઈએ છીએ। કહેવતના અંતમાં ખાસ મિત્રો યાદ રાખજો, કોઈ પણ કહેવત આપણે બોલવામાં હોય, કહેવત લખીએ તો આપણે કઈ રીતે લખીએ તો કે દાખલા તરીકે આપણે કહેવત છે સંપ ત્યાં જમ। તો અહીંયા છે આપણે કહેવતને આ રીતે લખતા હોય ઘણી બધી વાર આપણે પૂર્ણ વિરામ છે કરવાનું ચૂકી જતા હોય। તો અહીંયા શું લખવાનું છે તો કોઈ પણ કહેવત હોય કહેવતના અંતે છે એ આ પૂર્ણ વિરામ છે એ પ્રયોજાય છે। એ વસ્તુ મિત્રો ખાસ યાદ રાખવાની છે। ત્યાર પછી સંક્ષિપ્ત કરેલા રૂપ આગળ। હવે સંક્ષિપ્ત કરેલા રૂપ આગળ એટલે કયા રૂપ આગળ તો કે આપણે PM લખવું છે તો અહીંયા આપણે સંક્ષિપ્ત રૂપ કર્યું તો PM શબ્દ જે લખ્યો આપણે પ્રાઇમ મિનિસ્ટર જેનો અર્થ થાય છે તો અહીંયા P.M. કરીએ છીએ। એ વસ્તુ ખાસ યાદ રાખવાની છે ક્યારે પ્રયોજાય છે? સંક્ષિપ્ત કરેલ રૂપની અંદર પ્રયોજાય છે। હવે બીજી વસ્તુ આપણે એ પણ યાદ રાખવાની છે કે જો ગુજરાતીની અંદર જ આપણે આ વસ્તુ યાદ રાખવાની છે। ત્યાર પછી તમને કોઈ પણ આપણે નંબર લખતા હોય, દાખલા તરીકે ક્રમ આપતા હોય, એ સમયે ક્રમ 1 આપ્યો તો 1 ની પાછળ આપણે પૂર્ણ વિરામ કરવાનું છે, 2 છે તો 2 ની પાછળ, 3 છે તો 3 ની પાછળ। એ રીતે પૂર્ણ વિરામ છે આપણે ક્યાં કરવાનું હોય છે તો કઈક તો કહેવત અને અંતે, વાક્યના અંતે તમને ખબર છે એટલે રિપીટ નથી કરતી। કોઈ ટૂંકાક્ષરી હોય તો ટૂંકાક્ષરીના અંતે કરવાનું છે। ત્યાર પછી આપણે કોઈ પણ ક્રમ આપતા હોય 1, 2, 3 જેવા ક્રમ આપતા હોય ત્યારે પણ પૂર્ણ વિરામ છે આ મૂકવું ખૂબ જરૂરી બની રહે છે। બીજી અગત્યની એ પણ વાત કરવાની છે કે આ તો થઈ ક્યારે પૂર્ણ વિરામ છે મૂકી શકાય તેની વાત, પરંતુ ક્યારે છે પૂર્ણ વિરામ નથી મૂકી શકાતું એ પણ આપણે સમજવું જોઈએ। તો આપણે જાણીએ છીએ કે ઇંગ્લિશની અંદર આપણે ટૂંકાક્ષરી હોય જેમ કે ઈસરો શબ્દ છે એ મૂકવો છે, ત્યાર પછી PM છે તો અહીંયા છે આપણે કેપિટલ વર્ડ કરીએ છીએ પરંતુ આપણે કે પણ પૂર્ણ વિરામ છે તેનો ઉપયોગ કરતા હોતા
નથી. આ વસ્તુ યાદ રાખજો ખાસ. તો કોઈ પણ છે પછી ત્યાર પછી શીર્ષક આવે, ક્યારે ન મૂકી શકાય, જો ન મુકાય, ખાસ યાદ રાખી લેજો. એક તો અંગ્રેજી વર્ડ હોય એની અંદર મુકાતું નથી, અને ત્યાર પછી આપણે શીર્ષક હોય તેની અંતે પૂર્ણ વિરામ છે આ મુકાતું નથી. આ બે વસ્તુઓ પૂર્ણ વિરામની દ્રષ્ટિએ આપણે યાદ રાખવાની. બસ નાનકડી એવી વિગત છે, પરંતુ ઘણી બધી વાર ખૂબ નાની વિગતની અંદરથી આપણો એક માર્ક છે આપણો કપાઈ જતો હોય છે. તો એક માર્ક છે ને બચાવવા માટે આ પ્રયત્ન છે થઈ રહ્યો છે. પૂર્ણ વિરામ છે ફરીથી જોઈ લઈએ. પૂર્ણ વિરામ દર્શાવવા માટે ટપકાની નિશાની છે, જે આપણે બધાને ખબર જ છે. વાક્યના અંતે પ્રયોજાય છે, કહેવતના અંતમાં પ્રયોજાય છે, સંક્ષિપ્ત કરેલ રૂપમાં પ્રયોજાય છે. દાખલા તરીકે PM મક ગાંધી એ આપણે જે લઈએ મોહનદાસ કરમચંદ ગાંધી, તો એ ટૂંકું રૂપ થયું. મ અને ક બે બાજુ એ કયું આવશે? પૂર્ણ વિરામ છે આવશે. ત્યારે ન મુકાય તો આપણે યાદ રાખવાનું છે અંગ્રેજી વર્ડ જયારે વાક્યની અંદર આપણે મૂકતા હોય, ઈસરો શબ્દ, તો આપણે ગુજરાતીનો નિયમ આવડો યાદ રાખીને અહીંયા ઈસરો શબ્દ આ રીતે લખી શકતા નથી. ત્યાર પછી શીર્ષકના સમયે દાખલા તરીકે નદીની આત્મકથા નિબંધ પૂછાય તો તમે નિબંધ છે એનું શીર્ષક નદીની આત્મકથા પછી ડોટ મૂકી દો, તો એ ડોટ છે મુકાતો નથી. આ વસ્તુ છે આપણે પૂર્ણ વિરામ સંદર્ભે યાદ રાખવાની છે. ત્યાર પછી વાત કરીએ હવે આપણે અલ્પ વિરામ વિશે. અલ્પ વિરામના ચિહ્નથી પણ આપ માહિતગાર છો, તેથી આ ચિહ્નનું પુનરાવર્તન આપણે નથી કરતા. નામપદના સંબોધનમાં ક્યાં વપરાય? પહેલો યુઝ છે નામપદના સંબોધનની અંદર પૂર્ણ અલ્પ વિરામ છે પ્રયોજાય છે. કઈ રીતે પ્રયોજાય છે એના પણ જોઈ લઈએ. તો અહીંયા તમને મિત્રો એમ કહે કે સુધા મને પેન આપ. અહીંયા છે નામપદ નું સંબોધન છે, એટલે સુધા શબ્દ વપરાણો એટલે આપણે શું મૂકવું? અલ્પ વિરામ મૂકવું. એક બાબત સાથે બે પદ સાંકળવા માટે. હવે આપણે કોઈ પણ એક દાખલા તરીકે તમે આજે ભોજનમાં દાળ ભાત રોટલી અને શાક ખાશો, એવું જયારે કીધેલું હોય ત્યારે દાળ ભાત રોટલી અને શાક એ બધી બાબતો છે એક વાક્યની અંદર જ આવરી લીધી. તો ત્યાં દાળ પાસે અલ્પ વિરામ આવશે, ભાત પાસે અલ્પ વિરામ આવશે, રોટલી પાસે આવશે અને શાક પાસે આવશે. ત્યાર પછી ક્રિયાપદ આજ્ઞાર્થમાં હોય ત્યારે કોઈ પણ આજ્ઞા છે આપણે આપતા હોય તે સમયે છે આ પ્રકારનું ઉપયોગ છે એ થતો જોવા મળે છે. પછી અલબત્ત, હા, ના, જી જેવા પદો બાદ અવતરણ વાક્ય પહેલા આવે છે. હજુ પેલા અહીંયા બાદ પાસે વાક્ય પૂરું થઈ જશે. આ નવું સેન્ટેન્સ છે. અલબત્ત, હા, ના, જી જેવા. હા, આ કામ ચોક્કસ કરીશ, તો હા કીધી ત્યારે છે પદ છે એની પાછળ અલ્પ વિરામ આવશે. ના, આ કામ મારાથી નહીં થઈ શકે, ત્યારે આપણે એવું બોલીએ છીએ ત્યારે ના છે એની પાસે અલ્પ વિરામ આવશે. અલબત્ત, આ થાય તો સારું, આપણે એમ બોલીએ તો અલબત્ત પાસે છે પણ અલ્પ વિરામ આવશે. ખાસ આપણે આ વર્ડ યાદ રાખી લેવાનો છે. અલબત્ત, હા, ના, જી જેવા ઘણી બધા ઉદ્ગાર ચિહ્નનો આપણે પ્રયોગ છે ત્યાં કરી દેતા હોઈએ. અવતરણ વાક્ય પહેલા અલ્પ વિરામ ક્યાં આવશે? દાખલા તરીકે કોઈ એક સેન્ટેન્સ આપણે કહેતા હોય, જેને આપણે અંગ્રેજીની અંદર ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ ની અંદર જે વાક્ય લખતા હોય તો આપણે ડબલ ઇન્વર્ટેડ કોમાની અંદર કરીએ છીએ. ત્યારે કોઈ વાક્ય છે શરૂ થાય ત્યારે આપણે કોઈ બીજા વ્યક્તિના સંદર્ભમાં કહેતા હોય ત્યારે ખાસ આપણે અલ્પ વિરામ છે મૂકશું. કે મુકેશ કહેતો હતો, શું કહેતો હતો એ દર્શાવવા માટે કહેતો હતો ત્યાં આપણે અલ્પ વિરામ મૂકશું. પછી મુકેશે બોલેલું વાક્ય છે કે તું મારા ઘરે ક્યારે આવીશ, તો એવો જે વાક્ય છે એ આપણે ઇન્વર્ટેડ કોમાની અંદર મૂકશું. ત્યાર પછી પેટા ખંડ પછી કે દીર્ઘ વાક્યમાં જો કોઈ વાક્ય છે બહુ મોટું હોય તે સમયે છે અલ્પ વિરામ છે એનો ઉપયોગ થાય છે. પત્રમાં સંબોધન અને વિદાય સમય ખાસ યાદ રાખવાનું છે. જે 10મા અને 12માના વિદ્યાર્થીઓ છે ને ગુજરાતીની અંદર પત્ર લેખન છે આ પૂછાય છે, તો એ લોકોને આ ખાસ વિડીયો ઉપયોગી બની રહેવાનો છે. પત્રમાં સંબોધન અને વિદાય આપ જાણો છો કે પત્ર લેખન આવે ને ત્યારે આપણે એક એડ્રેસ લખીએ, પછી એને જે સૂચક સંબોધનના શબ્દ હોય એ લખીને વિષય લખીએ એટલે એક માર્ક છે આપણો ભાષાકીય રીતે પત્ર લખાણ માટે એક માર્ક એપ્રુવલ થઈ જતો હોય. તો પત્રમાં સંબોધન અને વિદાય સમયે છે એ પ્રયોજાય છે. દાખલા તરીકે માનનીય પિતાજી કે દાદાજી કે જે વર્ણ લખતા હોય એ વર્ણ સમયે લિખિત તન આપનો વિશ્વાસ હોય જે લખીએ આપણે વિદાય સમયે અને પત્રમાં સંબોધન સમયે વપરાય છે. પછી વચન પછી કોઈ પણ જે વચન આવે, એક વચન, દ્વિવચન કે
અન્ય વચન સમયે છે વચન પછી છે આ પ્રયોગ છે પ્રયોજાતો હોય છે. તો ફટાફટ આપણે રિવિઝન કરી લઈએ આ બે અલ્પવિરામ અને પૂર્ણ વિરામનું. તો પૂર્ણ વિરામ છે ક્યારે વપરાય છે, આપણે સવાલ છે ચોક્કસ પૂછવામાં આવશે છેલ્લે અને એનો જવાબ આપણે કમેન્ટ ની અંદર આપવાનો છે, પણ ચૂકવાનો નથી. નેક્સ્ટ વિડીયો ની અંદર ફરીથી આપણે 2 કે 3 અલ્પવિરામ છે તેનો ઉપયોગ છે શીખીશું. હવે આપણે જોઈ લઈએ પૂર્ણ વિરામ છે ક્યારે પ્રયોજાય, વાક્યના અંતમાં, કહેવતના અંતમાં અને સંક્ષિપ્ત કરેલ રૂપની અંદર પ્રયોજાય છે. ક્યારે ન પ્રયોજાય, અંગ્રેજી વર્ણ જયારે આપણે કોઈ શોર્ટ ફોર્મ મૂકતા હોય તે સમયે છે આ પ્રયોજાતો નથી. કોઈ શીર્ષક પ્રયોજાતું હોય તો એ શીર્ષકની અંદર પણ પ્રયોજાતો જોવા મળતો નથી. ત્યારે પ્રયોજાય છે એની અંદર એક વધારે આપણે ક્રમ દર્શાવતી વખતે ગુજરાતીની અંદર જયારે આપણે નંબરિંગ સિસ્ટમ નાખતા હોય તે સમયે છે 1 2 3 દર્શાવવા માટે છે અલ્પવિરામ છે એનો ઉપયોગ થાય છે. ત્યાર પછી અલ્પવિરામ પૂર્ણ વિરામનો ઉપયોગ થાય છે. અલ્પવિરામ છે ક્યારે પ્રયોજાય, તો કોઈ પણ નામપદના સંબોધનમાં કોઈ પણ વ્યક્તિ વિશેષ છે કહેવા માંગતા હોય ત્યારે છે નામપદના સંબોધનની અંદર અલ્પવિરામ છે પ્રયોજાય છે. એક બાબત સાથે 2 પદ સાંકળવા માટે છે આ પ્રયોજાય છે. જેમ કે એક વાક્યની અંદર ઘણા બધા પદો છે આપણે ઇન્ક્લુડ કરવા હોય ત્યારે છે અલ્પવિરામનો પ્રયોગ થાય છે. ક્રિયાપદ આજ્ઞાર્થમાં હોય ત્યારે અલબત્ત, હા, ના, જી જેવા પદો બાદ અવતરણ વાક્ય પહેલા દીર્ઘ વાક્યમાં પેટાખંડ પછી પત્રમાં સંબોધન અને વિદાય સમયે વચન પછી સુદામ અને પેના આપે કોઈ એક કમેન્ટ બોક્સ ની અંદર આપે અલ્પવિરામનો ઉપયોગ થયેલો હોય એવું એક વાક્ય છે ગુજરાતીની અંદર લખીને સેન્ડ કરવાનું છે કે જેમાં અલ્પવિરામ છે પ્રયોજાયેલો છે. તો ચોક્કસ આપે કમેન્ટ કરજો. ફરીથી નવા વિડીયોની અંદર આપણે 2 અલ્પવિરામ વિરામચિહ્નો છે તેની વિશે અભ્યાસ કરીશું. ત્યાં સુધી ઓલ ધ બેસ્ટ ફોર યોર રીડિંગ. તમારી સરસ મજાની તૈયારી કરો અને સાંજે ટેસ્ટ માટે પણ ચોક્કસ ઓનલાઈન રહેવાનું ન ભૂલતા. થેન્ક યુ સો મચ.